હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ કિચકુક. આજે આપણે બનાવીશું પાપડી ગાંઠિયા. આજે આપણે ફરસાણની દુકાનમાં મળે છે તેવા જ બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવા પાપડી ગાંઠિયા બનાવીશું. તો ચાલો જોઈ લઈએ તેની રીત. અને જો રીત સારી લાગે તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરી દઈશું. તો આ પાપડી ગાંઠિયા બનાવવા માટે મેં અહીંયા 250 ગ્રામ જેટલો ચણાનો લોટ લીધો છે. તમે જો મેઝરમેન્ટના કપથી માપતા હોય તો આ 2.5 કપ જેટલો ચણાનો લોટ છે. ફરસાણની દુકાન જેવા જ પાપડી ગાંઠિયા બનાવવા માટે લોટ બાંધવાની જ ખૂબી છે. જો લોટ એકદમ સારો બંધાશે તો તમારા પાપડી ગાંઠિયા એકદમ સરસ, બહારથી ક્રિસ્પી અને અંદરથી પોચા બનશે. તો તેના માટે એક લિક્વિડ બનાવવાનું છે અને તેના માટે અહીંયા મેં અડધી વાટકી જેટલું તેલ લીધું છે. આ તેલ તમે કોઈ પણ લઈ શકો છો. તમે તેને મોણ નાખીને પણ કરી શકો છો, પણ જો આ રીતે કરશો તો પાપડી ગાંઠિયા એકદમ સરસ બનશે. તો તેના માટે કોઈ પણ એક વાટકીનું માપ લઈ લેવાનું અને 250 ગ્રામ માટે તમારે અડધો કપ જેટલું એટલે કે 100 ml જેટલું તેલ લઈ લેવાનું. અહીંયા તમે જે ઘરમાં તેલ ખાતા હોય તે તેલ તમે લઈ શકો છો. હવે જેટલું તેલ લીધું હોય એટલું જ પાણી લઈ લેવાનું. તો મેં અહીંયા 100 ml જેટલું પાણીનું લઈ લીધું છે. સાથે તેમાં આપણે ઉમેરી દેવાનું છે ટેસ્ટ પ્રમાણે મીઠું અને અહીંયા 2 ચપટી જેટલો ખાવાનો સોડા ઉમેરી દેવાનો. જો તમારી પાસે પાપડ ખાર એટલે કે આપણે જે પાપડ બનાવીએ છીએ ઘઉંના અને ચોખાના, તેમાં જે પાપડ ખાર નાખીએ છીએ, જો એ હોય તો 2 ચપટી પહેલાં એ લેવાનો. અને જો એ ના હોય તમારા ઘરમાં તો પછી તેની જગ્યાએ આપણે જે ભજીયા બનાવીએ તેમાં જે સોડા યુઝ કરીએ છીએ તે પણ ચાલે. મેં અહીંયા પાપડ ખાર લીધો છે 2 ચપટી, એટલે કે 1 ચમચી જો તમે લેતા હોય એનો ચોથો ભાગ કરતાં પણ અડધો, એને 2 ચપટી કહેવાય. હવે તેને આપણે એક જ દિશામાં આવી રીતે ફેટી લેવાનું છે. જ્યાં સુધી એકદમ સફેદ રંગનું ના થઈ જાય ત્યાં સુધી આપણે તેને ફેટી લેવાનું છે. તમે આને મિક્સરમાં પણ પીસીને તૈયાર કરી શકો છો. હવે આપણું લિક્વિડ તૈયાર થઈ ગયું છે, તો આનાથી જ આપણે એનો લોટ બાંધવાનો છે. તો લોટમાં થોડું થોડું ઉમેરતું જવાનું અને તેનું બેટર બનાવી લેવાનું. પહેલી વખત બનાવતા હોય તો થોડું થોડું જ ઉમેરજો. અને મારી જેમ રેગ્યુલર તમે ગાંઠિયાને બનાવતા જ હોય તો ડાયરેક્ટ એકસાથે ઉમેરી દેશો તો પણ કોઈ વાંધો નહીં આવે. આટલું તો બેટર આપણને જોશે જ, આમાં વધારવાની જરૂર નથી. તો આવી રીતે ચણાનો લોટ પહેલાં આ લિક્વિડ સાથે મિક્સ કરી દેવાનો. હવે તેને આપણે ફેટવાનું છે. જેટલું તમે બેટર અહીંયા ફેટશો એટલા જ આપણે પાપડી ગાંઠિયા અંદરથી પોચા અને બહારથી કડક બને છે. જો તમને હાથમાં ચોટતું હોય ને મજા ના આવતી હોય તો પહેલાં આવી રીતે હાથમાં જે ચણાનો લોટ ચોટ્યો હોય તે પહેલાં બધો કાઢી લેવાનો. હવે કાઢી લીધા પછી નોર્મલ પાણી લેવાનું અને તેમાં હાથ બોળતું જવાનું અને આવી રીતે મિક્સ કરતું જવાનું. તમે આવી રીતે હાથ બોળતા જશો તો તમારા હાથમાં બહુ ચોટશે નહીં. પાણીમાં બોળતું જવાનું. એમ લાગે કે હવે ચોટવા માંડ્યું છે તો પાછું પાણીમાં હાથ બોળતું જવાનું. ચિંતા નહીં કરવી, જેટલો લોટ આપણો ઢીલો હશે એટલા જ પાપડી ગાંઠિયા સારા બને છે. જેટલું એમાં પાણીનો ભાગ હશે એટલા જ આપણા પાપડી ગાંઠિયા અંદરથી પોચા બનશે. તો ખાસ ધ્યાન રાખવાનું, એક ફેટવાનું અને એકદમ ઢીલું રાખવાનું. તમે જોઈ શકો છો આ એકદમ ઢીલું છે. તમે જોઈ શકો છો અહીંયા મેં બેટર એકદમ ઢીલું કરી દીધું છે. જેટલું બેટર ઢીલું હશે એટલા જ પાપડી ગાંઠિયા સારા બને છે. તમે જોઈ શકો છો મેં અહીંયા ફેટીને તૈયાર કરી લીધું છે અને પહેલાં આપણો જે પીળો કલર જેવો હતો તે હવે સફેદ જેવો થઈ ગયો છે થોડો થોડો. અને જ્યારે આવી રીતે તમે મસળીને તૈયાર કરીને રાખી દો પછી આવી રીતે પાણીવાળો હાથ ઉપરથી કરીને રાખવાનો. કંદોઈ લોકો આવી રીતે જ પાણીવાળો હાથ કરી દે છે, એટલે કે એ ગમે ત્યારે 2 થી 3 કલાક પછી પણ જો આ લોટમાંથી પાપડી કે ગાંઠિયા બનાવે તો એના લોટ છે તે સુકાઈ નથી જતો. એટલે આવી રીતે પાણીવાળો હાથ ઉપરથી ફેરવી દેવાનો. પછી તેને 10 મિનિટ સુધી સાઈડમાં મૂકી દેવાનું અને સાથે એકદમ ધીમા ગેસે તેલ પણ ગરમ કરવા મૂકી દેવાનું. હવે 10 મિનિટ થઈ ગઈ છે તો ચમચાથી એક વખત હું તમને બતાવી દઉં કે મેં કેટલું ઢીલું રાખ્યું છે. મેં એકદમ ઢીલું બેટર રાખ્યું છે. હવે અહીંયા મેં લીધો છે જારો. આજે પાપડી ગાંઠિયાનો કંદોઈ લોકો વાપરે છે તેવો જારો મેં લીધો છે. આ તમને જે વાસણવાળાની દુકાન હોય ત્યાં તમને આરામથી મળી જશે. આમાં ગાંઠિયા ખૂબ જ સરસ બને છે. અને જો તમારી પાસે આ ના હોય તો આપણે સેવ પાડવાના સંચામાં આવી પાપડી ગાંઠિયાની જારી આવે છે તે મૂકીને પણ ગાંઠિયા બનાવી શકો છો.
હવે તેલ ચેક કરી લેવું. આપણું તેલ મીડિયમ ગરમ થઈ જાય એટલે ગેસ એકદમ ધીમો કરી દેવાનો આપણે અને ઉપર જારો મૂકી દેવાનો. જારામાં તેલ લગાવવાની કોઈ ઝંઝટ નથી. જો તેલ લગાવશો તો તમને ગાંઠિયા પાડવાની જરાક પણ મજા નહીં આવે. હવે જારામાં થોડુંક બેટર ઉમેરી દેવાનું અને આમાં જારામાં જ્યારે પણ તમે ગાંઠિયા બનાવો ત્યારે તમારો હથેળીનો જે આ નીચે ઉપરનો ભાગ છે તે રાખવાનો. જો તમે કાંડાનો ભાગ વાપરશો તો તેલ ઉછળશે, એટલે જે હથેળીનો ભાગ છે તેનાથી જ ગાંઠિયા બનાવવાના. તમે જોઈ શકો છો અહીંયા હું કઈ રીતે બનાવું છું. આ રીતે તમે ગાંઠિયા બનાવશો તો તમારો જારો ક્યારેય ઉછળશે નહીં અને તેલ ઉડશે નહીં. જો કાંડાના રીતે બનાવશો તો કાંડામાં વજન પણ આવશે અને દુખશે પણ ખરા અને સાથે તેલ ઉડવાની પણ ઝંઝટ રહેશે. હવે બની જાય એટલે આવી રીતે ઉપરથી 2-4 વખત મારી જોવાનું અને જારો સુકાઈ ના જાય એટલે થોડો પાણીવાળો હાથ આવી રીતે કરી દેવાનો, જેથી જારો ઉપરથી સુકાઈ ના જાય. અને તરત જ આપણે મીડિયમ ગેસ કરી દેવાનો અને પાપડીને આવી રીતે ફેરવતું જોવાનું. આ પાપડીને તળાતા બહુ નથી વાર લાગતી. 2 થી 3 મિનિટમાં આપણી પાપડી તળાઈને તૈયાર થઈ જાય છે. આ પાપડીને થોડીક પોચી જ રાખવાની હોય છે, એટલે આપણે 2 થી 3 મિનિટમાં લઈ લેવી. જો વધારે બનાવતા હોય તો થોડીક વાર લાગી શકે છે. હવે આ થોડી કડક પણ થઈ ગઈ છે તો આપણે તેને બહાર કાઢી લઈએ. જો તમને બહુ કડક ભાવતી હોય તો થોડીક વાર હજુ તળાવા દેવાની અને પછી તેલમાંથી નિતારી લેવાની. તો તૈયાર છે આપણી ફરસાણના દુકાનમાં મળે તેવા જ પાપડી ગાંઠિયા. તમે તેને મરચાં, ડુંગળી કે પછી ચાની સાથે સર્વ કરી શકો છો. તો તમને મારી રેસિપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી કહેજો. રેસિપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. અને આવી બીજી કઈ રેસિપી જોઈએ છે તે પણ કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને મને આવી રીતે કમેન્ટ કરતા રહેજો, જેથી અમારું પ્રોત્સાહન વધતું રહે. તો તમે એન્જોય કરો પાપડી ગાંઠિયા. આપણે મળીશું નેક્સ્ટ રેસિપી સાથે. ત્યાં સુધી આવજો. બાય બાય. થેન્ક યુ. જય શ્રી કૃષ્ણ.